गुड मॉर्निंग स्टूडेंट्स, धोरण 10 चैप्टर 7 गणित याम भूमिति में आप आगे होती गया लेक्चर की अंदर आप एक्जाम्पल नंबर 6 सुधी कम्प्लीट करी थी। हवे आप जो एक्जाम्पल नंबर 7 सद्या 7.1 नो छे, जे 2-5 अने -2-9 बे बिंदुओं तमने आपेला छे। सपोज आने कही दी आप ए अने आ बिंदु कही दी बी, आ बे बिंदुओ ए अने बी थी समान अंतरे होय तेवुं एक्स अक्ष परनुं बिंदु शोधो एवुं कह्युं छे। हवे एक्स अक्ष पर कोई बिंदु आवेलुं होय तो ऑलवेज एनो वाय आम केवो होय 0। हवे ए ज रीते कोई बिंदु तमने वाय अक्ष परनुं पूछ्युं आनी जग्याए तो वाय अक्ष पर कोई बिंदु आवेलुं होय तो एनो ऑलवेज एक्स आम केवो होय 0। तो धारो के एक्स अक्ष परनुं बिंदु पी लई लईए, तो पहेला धारणा करीए कि धारो के एक्स अक्ष पर नु बिंदु सपोज पी नाम आपी दईए अने एना याम एक्स अक्ष पर नु बिंदु कह्युं तुं एटले एनो एक्स याम आपणे एक्स धारी लईए अने वाय याम ऑलवेज केवो होय 0 छे। हवे तमने शुं कह्युं छे के जे बिंदु आ जे बिंदु धार्युं आपणे एक्स अक्ष पर नु बिंदु ए आ बिंदु ए अने बी बिंदुथी समान अंतरे छे, एटले के आ बिंदु पी जे छे ए અને બી બંનેને સમાન અંતરે આવેલું છે। તો આનો મીનિંગ શું થશે, એ બી બરાબર પી બી, પીના યામ શું છે એક્સ 0, એના યામ શું છે -2-5, જ્યારે બીના યામ શું છે -2-9। તો સમાન અંતરે કહ્યું એટલે કે એપીનું માપ અને પીબીનું માપ કેવું મળશે આપણને સમાન। તો હવે આમાં તો એક જ વસ્તુ છે કે બે બિંદુઓના યામ તમારી જોડે છે, તો શું કરીશું આપણે બંને બાજુ વર્ગ કરતા તો બંને બાજુ વર્ગ કરીશું તો એપી સ્ક્વેર ઇઝ ઇક્વલ્સ ટુ પીબી સ્ક્વેર। તો એ અને પીના યામ છે, આપણે એપી બિંદુ અંતરસૂત્ર એપ્લાય કરીએ એપી માટે। એ અને પી વચ્ચેનું અંતરસૂત્ર એટલે કે એક્સ માઇનસ એક્સ એક્સ યામનો તફાવત એટલે એક્સ -2 વર્ગ પ્લસ વાય યામ એટલે 0 -5 વર્ગ એટલે કે 0 -5 વર્ગ। હવે એ જ રીતે પી બી લઈ લઈએ તો પીના એક્સ એક્સ યામો પી અને બીના એક્સ એક્સ યામો તો એક્સ -2 વર્ગ પ્લસ 0 -9 વર્ગ। હવે સાદુરૂપ આપી દઈએ એક્સ -2 વર્ગ એટલે કે એક્સ -y વર્ગ હોય તો તમે શું લખશો એક્સ સ્ક્વેર -2xy પ્લસ વાય સ્ક્વેર, અહીંયા વાયની જગ્યાએ શું છે 2, તો એક્સ સ્ક્વેર -2×4 એટલે કે 4x પ્લસ વાય સ્ક્વેર, વાયની જગ્યાએ 2 છે એટલે પ્લસ 4, અહીંયા જો 0 -5 વર્ગ એટલે પ્લસ 5 થવાના, પ્લસ 5 પાછો વર્ગ કરવાનો છે એટલે 25। પછી અહીંયા એક્સ -, એટલે કે એક્સ +2 થઈ જશે, એક સ્ટેપ વધારે લખી દઈએ એક્સ -2 વર્ગ પ્લસ અહીંયા 0 -5 એટલે પ્લસ 5 વર્ગ બરાબર અહીંયા એક્સ -2 વર્ગ એટલે -, પ્લસ અને અહીંયા -9 વર્ગ, ક્લિયર? હવે અવયવ પાડો એક્સ -2 વર્ગ એટલે શું લખાશે એક્સ સ્ક્વેર -4x પ્લસ 4 પ્લસ 5 વર્ગ 25 ઇક્વલ્સ ટુ એક્સ +2 વર્ગ એટલે કે એક્સ સ્ક્વેર પ્લસ 4x પ્લસ 4 પ્લસ -9 વર્ગ, માઇનસ ઋણ સંખ્યાનો વર્ગ થશે એટલે કેવી મળવાની પ્લસ, પણ 81 મળશે આપણને પ્લસ। હવે સામસામે જુઓ આ એક્સ સ્ક્વેર ઉડી જશે, આ પ્લસ 4 પણ ઉડી જશે, એક્સ એક્સ એક બાજુ કરી દો એટલે -4x પહેલાં 4x બરાબર સામે છે ઉઠાવીને આ બાજુ લાવી દો તો માઇનસ થઈ જવાના, અહીંયા 81 25 બરાબરને સામે લઈ જાઓ એટલે સ્થાન બદલશે તો નિશાની
बदल से माइनस फोर माइनस फोर माइनस एट एक्स निशानी सरखी हो तो थानू सरवारो पर निशानी तो एना एज 85 माइनस 25 56 थे ना समझ पड़े तो कर देवानू बाद बाकी एक माथी पांच जसे नहीं जाए तो अहीं सात आ अग्यार अग्यार माथी पांच जसे एटले छ सात माथी बे जसे एटले पांच तो मिली गया 56 हवे एक्स बराबर माइनस आठ जे आपणे एक्स की किंमत जोईए छे तो माइनस आठ जे एक्स जोड़े गुणायेला छे तो बराबर सामे जसे एटले क्या जवाना भागाकार नी अंदर एटले अहींया माइनस आठ तो एक्स की किंमत आठ सीत्या 56 एटले माइनस सात तो एक्स की वेल्यू मिली गई तो आप एक्स अक्ष बिंदु शोधवा कहूत तो मड़ी गयु बिंदु पी तो आप लखीश ये एक्स अक्ष पर बिंदु पी एक्स जीरो बराबर पी माइनस सेवन जीरो छे अथवा तो जो आखू लख तो लखजो कि ए टू माइनस फाइव अने बी माइनस टू नाइंटी सामन अंतरे हो एक्स अक्ष पर बिंदु पी माइनस सेवन जीरो छे क्लियर आ तो एक्जाम्पल नंबर सेवन हवे जो ये नेक्स्ट एक्जाम्पल नंबर एट बिंदुओ पी टू माइनस थ्री और बिंदु क्यू टेन वाय बे बिंदु पी और क्यू आपेला है ये बने वच्चे अंतर तमने दस एकम आप दीदे तो वाय की किंमत शोधो एट्ले कि आ बिंदु पी आ बिंदु क्यू અને આ બંનેનું અંતર બંને વચ્ચેનું અંતર તમને આપ્યું છે દસ એકમ પીના યામ છે ટુ માઇનસ થ્રી અને ક્યુના યામ છે ટેન વાય ક્લિયર તો બંને વચ્ચેનું અંતર એટલે કે પી ક્યુ બરાબર તમને કેટલું આપ્યું છે દસ એકમ તો આપણા જોડે પીના યામ પણ છે અને ક્યુના યામ છે તો અંતરસૂત્રની મદદથી તો અંતરસૂત્રની મદદથી આપણે પહેલાં કહીએ તો બંને બાજુ વર્ક કરતા તો પી ક્યુ સ્ક્વેર બરાબર दस नो वर्ग तो पी और क्यू आ बने वे अंतरसूत्र एप्लाय करो तो एक्स एक्स से आम डिफरंट लई लो टू माइनस टेन वर्ग प्लस वाय आम डिफरंट लई लो ए माइनस थ्री माइनस वाय नो वर्ग बराबर दस नो वर्ग किलो थी जैसे सो क्लियर हवे सादरूप आपवानुं छे आपणे तो बे माइनस दस एटले माइनस आठ मोटी संख्या मे नानी संख्या बात करी तो आठ मळवानी पण संख्या जे निशानी कोनी आवानी जे मोटी संख्या छे हवे माइनस थ्री माइनस वाय एटले के एक्स माइनस वाय वाळो स्वरूप आव्यो तो पहला स्क्वेर करो एक्स नो वर्ग एटले माइनस थ्री नो वर्ग त्रण तरी नौ माइनस माइनस एटले प्लस थई जवाना प्लस त्रण दू छ वाय क्लियर समझ ना समझ पड़ती हो तो आ रीते कर दो प्लस माइनस थ्री माइनस वाय नो वर्ग बराबर सो अँ माइनस आठ नो वर्ग अठू अठू चौसठ प्लस ऊंधी रीते करो तमे पाछळथी वाय स्क्वेर अथवा तो एक्स लई लो अने आ वाय लई लो तो पहला शुं थशे एक्स स्क्वेर एटले के माइनस थ्री नो वर्ग माइनस टू एक्स इंटू वाय एटले माइनस टू एक्स शू छे माइनस थ्री अने वाय माइनस टू एक्स वाय पर आप एक्स की किंमत है माइनस थ्री प्लस वाय स्क्वेर बराबर हंड्रेड क्लियर हवे सादरूप आपी दो सिक्सटी फोर अँ त्रो माइनस त्रो वर्ग एट के थी थी जाए नौ माइनस माइनस प्लस त्रण दू छ वाय प्लस वाय स्क्वेर बराबर सो क्लियर तो सिक्सटी फोर प्लस नाइन प्लस सिक्स वाय प्लस वाय स्क्वेर बराबर हंड्रेड हवे अचार पदों जे आपेला छे ए बधा ज एक बाजू कर दो सिक्स वाय अहींया सिक्सटी फोर प्लस नाइन माइनस बराबर नी सामे हंड्रेड छे बराबर नी आ बाजू लाई शुं क्या थी जवाना माइनस हंड्रेड बराबर जीरो तो अहींया वाय स्क्वेर प्लस सिक्स वाय प्लस सिक्सटी फोर प्लस नाइन एटले सेवंटी थ्री माइनस हंड्रेड बराबर जीरो हवे छमांथी तोतेर काढशो एटले केटला बचवाना माइनस सत्यावीस बराबर जीरो ना समझ पड़े तो बाजू में रफर कर देवानू
निशानी मोटी संख्या ने मोटी संख्या कई है सौ एट माइनस सत्यावीस। हवे अहीं अवयव पड़वा पड़े कारण के आपणे y नी किंमत जोईए छे, y शोधवानो कयो छे। तो सत्यावीस एवं बे अवयव पाड़ो कि जेनो गुणाकार सत्यावीस होतो होय पण एनो सरवाळो अथवा तो बादबाकी आपणे केटली मळवी जोईए छ। तो अहीं थशे नौ तरी सत्यावीस, तो अहीं बादबाकी आपणे करवी पड़शे कारण के पाछळ माइनस छे। અને અહીંયા આપણે શું જોઈએ છે, પ્લસ સિક્સ વાય, તો જે સંખ્યા મોટી હોય એને પ્લસ નિશાની આપો અને નાની હોય એને માઇનસ। તો પ્લસ નાઇન માઇનસ થ્રી, નવમાંથી ત્રણ જશે એટલે છ, એટલે કે એનો સરવાળો બાદબાકી કરતાં આપણને છ મળ્યા, જ્યારે પાછળ સત્યાવીસ ગુણાકાર એનો જળવાઈ રહે છે। તો વાય સ્ક્વેર પ્લસ નાઇન વાય માઇનસ થ્રી વાય માઇનસ સત્યાવીસ બરાબર ઝીરો, બે પાર્ટ પાડો દો આના, આ બંનેમાંથી વાય કોમન નીકળશે। તો વાય પ્લસ નાઇન, આ બંનેમાંથી માઇનસ થ્રી કોમન નીકળશે એટલે વાય પ્લસ નાઇન, માઇનસ નિશાની બહાર નીકળી એટલે બંને કેવા થઈ ગયા પ્લસ કૌંસની અંદર। તો બે કૌંસ તમને કેવા મળ્યા, એક તો વાય માઇનસ થ્રી અને બીજો વળે વાય પ્લસ નાઇન બરાબર ઝીરો। તો વાય માટે તમને બે કૌંસ મળ્યા, તો આના માટે બંનેને સેપરેટ ઝીરો આપી દો, તો વાય માઇનસ થ્રી બરાબર ઝીરો એટલે કે વાય બરાબર થ્રી અને y બરાબર માઇનસ નાઇન। તો વાયની બે શક્ય કિંમતો તમને કેવી મળી, y બરાબર થ્રી અને બીજી છે y બરાબર નાઇન, ક્લિયર? તો આપણે વાયની કિંમત જ ખાલી શોધવાની કહી હતી જે મળી ગઈ। જોઈએ હવે નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર નાઇન। એક્ઝામ્પલ નંબર નાઇન, જો p ફાઈવ માઇનસ થ્રી અને r x અને સિક્સ આ બે બિંદુઓ આપેલા છે, એ ક્યુ બિંદુ જે છે ઝીરો અને વન એનાથી સમાન અંતરે આવેલા છે, તો એક્સની કિંમત આપણે શોધવાની છે અને એ સાથે અંતર ક્યુ આર અને પી આર આ બંને શોધવાના છે। એટલે આનો મિનિંગ આગળ જે એક્ઝામ્પલ કરો એના જેમ સેમ, બિંદુ જે ક્યુ છે એ પી અને આર આ બંનેને કેવું છે, સમાન છે। એટલે કે અહીંયા ઝીરો વન ક્યુના યામ, પીના યામ છે ફાઈવ માઇનસ થ્રી અને આરના યામ છે એક્સ અને સિક્સ, બંનેને સમાન અંતરે છે એટલે કે પી ક્યુ બરાબર ક્યુ આર, ક્લિયર? બંનેને સમાન અંતર આવેલા છે એ સાથે પી ક્યુ અને આરના યામ પણ આપણા જોડે છે, તો અંતરસૂત્ર એપ્લાય કરીશું। તો બંને બાજુ વર્ગ કરતાં આપણે એક્સની કિંમત શોધવાની છે અને એ સાથે ક્યુ આર અને પી આરના માપ પણ શોધવાના છે, તો બંને બાજુ વર્ક કરીશું। તો પી ક્યુ વર્ગ ક્યુ આરનો વર્ગ, તો પી ક્યુ સ્ક્વેર એટલે પી અને ક્યુ આ બંને બિંદુને ધ્યાનમાં લેવાના છે આપણે, તો એના એક્સ યામનો તફાવત એટલે કે ઝીરો માઇનસ ફાઈવનો વર્ગ પ્લસ વન માઇનસ માઇનસ થ્રીનો વર્ગ। એ જ રીતે ક્યુ આર જોઈ લઈએ, તો ઝીરો માઇનસ એક્સનો વર્ગ પ્લસ વન માઇનસ સિક્સનો વર્ગ, એક્સ એક્સ આમાંનો તફાવત અને એનો વર્ગ પ્લસ વાય વાય આમાંનો તફાવત અને એનો વર્ગ, ઝીરો માઇનસ ફાઇવ એટલે કે માઇનસ ફાઇવનો વર્ગ પ્લસ વન માઇનસ માઇનસ થ્રી એટલે વન પ્લસ થ્રીનો વર્ગ બરાબર ઝીરો માઇનસ એક્સ એટલે માઇનસ એક્સનો વર્ગ પ્લસ વન માઇનસ સિક્સ એટલે માઇનસ ફાઇવનો વર્ગ। હવે વર્ગ કરી દો, ફાઇવનો વર્ગ માઇનસ ફાઇવનો વર્ગ કેવો થવાનો, પ્લસ ટ્વેન્ટી ફાઇવ, અહીંયા વન પ્લસ થ્રી એટલે કે ફોર અને ફોરનો વર્ગ એટલે ચોગુ ચોગુ સોળ બરાબર, અહીંયા માઇનસ એક્સનો વર્ગ એટલે કે એક્સ સ્ક્વેર, અહીંયા પણ ક્યાં થઈ જશે પચીસ, તો આ પ્લસ પચીસ અને આ પ્લસ પચીસ બંને બાજુ ઉડી જશે, તો બાકી શું વધ્યું, એક્સ સ્ક્વેર બરાબર સિક્સટીન, ક્લિયર? તો એક્સની વેલ્યુ જોવી હોય તો પ્લસ ઓર માઇનસ કેવી મળશે તમને, ફોર, અહીંયા એક્સની વેલ્યુ પ્લસ પણ હોઈ શકે અને માઇનસ પણ હોઈ શકે, ક્લિયર? તો હવે એક્સની બે વેલ્યુ તમને મળી, એક પ્લસ ફોર અને બીજી માઇનસ ફોર, જે કિંમત તમને શોધવાની કહી હતી। હવે શું કહ્યું છે, અંતર ક્યુ આર શોધો, એક્સની વેલ્યુ અહીંયા પ્લસ ઓર માઇનસ ફોર છે, તો અંતર ક્યુ આર શોધવાનું છે, તો ક્યુ આરનો વર્ગ ક્યુ અને આર, તો ઝીરો માઇનસ પ્લસ ઓર માઇનસ ફોરનો વર્ગ પ્લસ વન માઇનસ સિક્સનો વર્ગ
હવે અહીંયા આ 4 છે એ પ્લસ હોય જો સપોઝ પ્લસ લઈ લઈશું તો અહીંયા માઇનસ 4 નો વર્ગ થશે અને જો 4 માઇનસ હશે તો માઇનસ માઇનસ પ્લસ 4 નો પણ ઇન શોર્ટ જે હશે એ પ્લસ મળશે અથવા માઇનસ છેલ્લે વર્ગ થઈને કેવું મળવાનું તમને પોઝિટિવ જ મળવાનું એટલે કે 4 નો વર્ગ પ્લસ ઓર માઇનસ 4 વર્ગ પ્લસ અહીંયા 1 - 6 એટલે માઇનસ 5 નો વર્ગ જો પ્લસ હશે તો માઇનસ મળવાના જો અહીંયા માઇનસ હશે તો માઇનસ માઇનસ પ્લસ થઈ જવાના છેલ્લે 14 16 પ્લસ હોય કે માઇનસ વર્ગ થઈને તો પ્લસ જ થવાના માઇનસ 5 નો વર્ગ એટલે 25 તો 16 - 25 એટલે 41 તો ક્યુઆરનું મૂલ્ય શું મળ્યું એટલે અંતર એનું રૂટ 41 તો આ મળી ગયો ક્યુઆર હવે શોધવાનું છે પીઆર તો પીઆરનું માપ શોધવા માટે પીઆર સ્ક્વેર પી અને આર બિંદુ ધ્યાનમાં લેવાના આ બંને બિંદુ ક્લિયર તો 5 - આર આરની વેલ્યુ આપણા જોડે છે 5 - +4 - 4 પ્લસ -3 - 6 નો વર્ગ હવે અહીંયા 0 હતો એટલે આપણે સીધું લખી દીધું પણ અહીંયા જો 5 છે એટલે એક વખતે પ્લસ એટલે એક્સની વેલ્યુ એક વખતે પ્લસ 4 લઈએ પ્લસ 4 મૂકીશું અહીંયા તો પીઆર સ્ક્વેર બરાબર શું મળશે અથવા તો અહીંયા સીધી એક્સ લખી દો તો એક્સની વેલ્યુ આપણે પહેલાં પ્લસ 4 લઈએ તો એક્સ ઇઝ ઇક્વલ્સ ટુ 4 મૂકતા એટલે 5 - 4 નો વર્ગ પ્લસ -3 - 6 નો વર્ગ તો 5 - 4 એટલે કે પ્લસ 1 અને એનો વર્ગ -3 - 6 એટલે -9 અને એનો વર્ગ તો 1 + 9 નો વર્ગ એટલે 9 - 81 એટલે ટોટલ મળશે 82 એટલે પીઆર ઇઝ ઇક્વલ્સ ટુ વર્ગમૂળની અંદર 82 આ ક્યારે મળ્યા એક્સ બરાબર 4 મૂક્યા ત્યારે હજી આપણે એક્સની વેલ્યુ -4 મૂકીને જોવાની છે કારણ કે એક્સની બે વેલ્યુ મળી તો એક્સની વેલ્યુ જ્યારે માઇનસ મૂકીશું ત્યારે શું થવાનું 5 - -4 -4 નો વર્ગ પ્લસ -3 - 6 નો વર્ગ હવે માઇનસ માઇનસ કેવા થઈ જવાના પ્લસ એટલે કે 5 + 4 અને એનો વર્ગ -3 - 6 નો વર્ગ 5 ને 4 - 9 નો વર્ગ પ્લસ -3 - 6 એટલે -9 નો વર્ગ થઈ જશે તો અહીંયા 5 ને 4 - 9 એટલે 9 - 9 = 81 પ્લસ અહીંયા -9 - 9 નો વર્ગ એટલે 9 - 9 = 81 અહીંયા લખું છું પીઆર સ્ક્વેર 2 ટાઈમ કેટલા મળ્યા આપણને 81 મળ્યા 2 ટાઈમ 81 તો પીઆર બરાબર શું થશે આખા વર્ગમૂળની અંદર 2 ટાઈમ 81 તો 81નું વર્ગમૂળ નીકળશે કેટલું 9 વર્ગમૂળ એને 2નું વર્ગમૂળ નહીં નીકળે એટલે પીઆર બરાબર આપણને જ્યારે -4 વેલ્યુ મૂકવામાં આવશે ત્યારે પીઆરની વેલ્યુ શું મળશે 9√2 તો બે વેલ્યુ આપણે શોધવાની કહી હતી પી ક્યુઆર અને પીઆર તો બે વેલ્યુ મળી ગઈ અને એક્સની કિંમત મળી ગઈ ક્લિયર તો નીચે લખવાનું કે અહીં એક્સ બરાબર +4 - 4 અને ક્યુઆર બરાબર √41 ને પીઆર ઇક્વલ્સ ટુ √82 અને 9√2 ક્લિયર જોઈએ હવે નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર 10 લાસ્ટ નંબરનો એક્ઝામ્પલ છે સ્વાધ્યાય 7.1 નો બિંદુ એક્સ વાય એ બિંદુઓ 3, 6 અને -3, 4 થી સમાન અંતરે હોય તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ એ બે બિંદુ વચ્ચેનો સંબંધ શોધવાનું કહ્યું છે એટલે કે જે બિંદુ પી સપોર્ટ લઈ લે એક્સ વાય તો એ બિંદુ એ 3, 6 અને બિંદુ બી -3 અને 4 આ બંને જે સમાન અંતરે હોય તો આપણે શું લખી શકીએ આગળના એક્ઝામ્પલ કર્યા પીએ ઇઝ ઇક્વલ્સ ટુ પીબી તો અંતર સૂત્રનો યુઝ કરવું હોય તો શું કરીશું બંને બાજુ વર્ગ કરતા જો વર્ગ ન કરો તો વર્ગમૂળની અંદર પણ મેળવી શકો છો ક્લિયર બંને બાજુ વર્ગ કર્યો તો પીએ સ્ક્વેર ઇઝ ઇક્વલ્સ ટુ પીબી સ્ક્વેર પણ વર્ગ કરતાની સાથે જ્યારે આપણે એક્ઝામ્પલ કરીશું એ આપણા માટે સરળ રહેશે તો પીએ સ્ક્વેર પી અને એ બિંદુ ધ્યાનમાં લો એના એક્સ એક્સ આમાંનો તફાવત અને એનો વર્ગ વાય વાય આમાંના તફાવત અને એનો વર્ગ તો એક્સ -3 નો
वर्ग प्लस वाई माइनस सिक्स नो वर्ग बराबर अहीं पीबी ने ध्यान में लो हवे तो एक्स माइनस माइनस थ्री सीधी लखू छू एक्स प्लस थ्री नो वर्ग प्लस वाय माइनस फोर नो वर्ग क्लियर तो आ थी गयु एक्स माइनस थ्री नो वर्ग प्लस वाय माइनस सिक्स नो वर्ग एट पीबी अंतर और बीजू है पी अंतर और बीजू है पीबी अंतर वाय माइनस फोर नो वर्ग हवे एक्स माइनस वाय नो स्क्वेर हो तो एक्स स्क्वेर माइनस टू एक्स वाय प्लस वाय स्क्वेर बदा में एक्स हे और अँ खाली माइनस की जगह प्लस आशे तो एक्स स्क्वेर माइनस त्रण दू छ एक्स प्लस त्रण तरी नौ प्लस वाय माटे लई लो वाय स्क्वेर माइनस छ दू बार वाय प्लस छायो छायो छत्रीस क्लियर હવે આમાં પ્લસની નિશાની છે તો પ્લસ આવશે ખાલી માઇનસ જગ્યાએ તો એક્સ સ્ક્વેર પ્લસ સિક્સ એક્સ પ્લસ નાઇન પ્લસ વાય સ્ક્વેર માઇનસ ચાર દુ આઠ વાય પ્લસ ચોગુ ચોગુ સોળ તો જુઓ સામ સામે એક્સ સ્ક્વેર ઉડી જશે એ જ રીતે વાય સ્ક્વેર ઉડી જશે બીજું શું છે અહીંયા પ્લસ નાઇન પણ ઉડી જવાના બાકીની કોઈ વસ્તુ ઉડવાની નહીં અહીંયા માઇનસ સિક્સ વાય છે અહીંયા પ્લસ સિક્સ વાય છે અહીંયા માઇનસ ટ્વેલ્વ વાય છે અહીંયા માઇનસ એઇટ વાયને પ્લસ સિક્સ એક્સ એક્સ એમ એક્સ એક્સ જેવાળા પદો એક બાજુ કરી દઈએ પહેલાં અહીંયા માઇનસ સિક્સ એક્સ છે તો માઇનસ સિક્સ એક્સ સામેથી બરાબરની સામેથી આ બાજુ લઈ લેશું શું જવાનું પ્લસ છે તો સ્થાન બદલશે એટલે નિશાની બદલાશે માઇનસ સિક્સ વાય હવે વાયવાળા ટર્મ એક બાજુ કરી દઈએ માઇનસ બાર વાય અહીંયા કેટલા છે માઇનસ એઇટ વાય તો આ બાજુ આવશે કેટલા થઈ જવાના પ્લસ એઇટ વાય પ્લસ અચર પદ થર્ટી સિક્સ આ બાજુ કેટલા છે માઇનસ સોળ બરાબર ઝીરો આ બાજુ આવશે એટલે ક્યાં થઈ જવાના માઇનસ હવે માઇનસ સિક્સ માઇનસ સિક્સ સરવાળો થશે પણ નિશાની તો માઇનસ આવે છ છ બાર બાર એક્સ થઈ જશે હવે અહીંયા માઇનસ બાર વાય અને પ્લસ આઠ વાય એટલે માઇનસ ફોર વાય બારમાંથી આઠ જશે એટલે કેટલા બચવાના ચાર પણ કેવા હશે માઇનસ કારણ કે મોટી સંખ્યાની નિશાની શું છે માઇનસ અહીંયા થર્ટી સિક્સ માઇનસ સિક્સટીન તો મોટી નિશાની છત્રીસ થશે બાદ બાકી પણ નિશાની મોટી સંખ્યાની એટલે થશે વીસ બરાબર ઝીરો હવે આ બધામાંથી જે કંઈ કોમન નીકળતું હોય આપણે કોમન નીકાળીશું તો અહીંયા વીસ છે જે ચારનો ગુણક છે આ ચારનો ગુણક છે આ બી ચારનો ગુણક છે તો આપણે માઇનસ ફોર બાર નીકાળીએ તો જે અંદર કૌંસની અંદર જે લઈશું જે માઇનસ હશે એ પ્લસ થઈ જવાનું માઇનસ ફોર કોમન નીકાળ્યા છે એટલે અને જે પ્લસ હશે એ થઈ જવાનું માઇનસ તો બાર છે એ ચારનો ગુણક ચાર તરી બાર એટલે ત્રણ એક્સ હવે ફોર વાય તો માઇનસ ફોર તો બાર નીકળી ગયા એટલે પ્લસ વાય ખાલી બચ્યા અને આ પ્લસ છે તો માઇનસ થઈ જશે વીસ છે તો પાંચ છ વીસ બરાબર ઝીરો હવે માઇનસ ફોર છે આખા કૌંસ જોડે ગુણાયેલો છે તો બરાબરની સામે જશે ક્યાં જવાનું ઝીરો જોડે ભાગાકારની અંદર જે શું થઈ જશે ઝીરો બરાબર ઝીરો તો એક્સ અને વાય વચ્ચેનો આ જે બિંદુ આપેલા છે ચલ આપેલા છે એ ચલ વચ્ચેનો સંબંધ કયો થઈ ગયો થ્રી એક્સ એક સમીકરણ મળ્યું તમે થ્રી એક્સ પ્લસ વાય માઇનસ ફાઈવ બરાબર ઝીરો ક્લિયર આટલે એક્ઝામ્પલ કમ્પ્લીટ થાય છે સ્વાધ્યાય 7.1 અહીંયા આપણે કમ્પ્લીટ કરીએ છીએ એ સાથે આજનો વિડીયો પણ અહીંયા આપણે કમ્પ્લીટ કરીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય 7.2 એક નવું સૂત્ર સાથે આપણે મળીશું વિભાજન સૂત્ર અંતર સૂત્રના એક્ઝામ્પલ જે છે ટોટલી એ અહીંયા કમ્પ્લીટ થાય છે હવે વિભાજન સૂત્ર આપણે નવા લેક્ચરની અંદર વિભાજન સૂત્ર શું છે કઈ રીતે મળે છે અને એ રિલેટેડ કેટલા એક્ઝામ્પલ જોઈશું થેન્ક યુ